હેલો એવરીવન, આજે આપણે બનાવીશું સાબુદાણાની ખીચડી। જો તમારે છૂટી છૂટી ખીચડી ના બનતી હોય તો આ વિડીયો તમે જરૂરથી જોજો। તો ચાલો શરૂ કરીએ બનાવવાનું। સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી સાબુદાણા લીધા છે। તો સાબુદાણાને તમારે 2-3 વખત ધોઈ લેવાના છે અને પછી 2 કલાક માટે પાણીમાં પલાળી રાખવાના છે। 2 કલાક પછી સાબુદાણાને નિતારી લેવાના છે અને ફરીથી તેને અડધો કલાક એમ જ રહેવા દેવાના છે, જેથી અંદર રહેલું પાણી સાબુદાણા શોષી લેશે અને સાબુદાણા એકદમ આ રીતે છૂટા બની જશે। તો સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં અહીંયા એક મોટી સાઇઝનું બટાકું કટ કરીને બાફી લીધું છે, એક મીડિયમ સાઇઝનું ટામેટું કટ કરી લીધું છે અને લગભગ 7થી 8 લીલા મરચાં કટ કરી લીધા છે। સાબુદાણાની ખીચડીમાં સિંગદાણા હોય તો સાબુદાણાની ખીચડી વધારે ટેસ્ટી લાગે છે। તો મેં અહીંયા કાચા સિંગદાણાને અધકચરા વાટી લીધા છે। હવે એક કઢાઈમાં 4થી 5 ચમચી તેલ લઈશું। તેલ બરાબર ગરમ થાય એટલે અંદર અડધી ચમચી જેવું જીરું ઉમેરી દઈશું। જીરું બરાબર તતળી જાય એટલે અંદર અધકચરા વાટેલા સિંગદાણા ઉમેરીને શેકી લઈશું। જો તમે શેકેલા સિંગદાણા લીધા હોય તો તમારે તેલમાં તેને શેકવાની જરૂર નથી, પણ મેં અહીંયા કાચા સિંગદાણા લીધા છે તો તેને તેલમાં થોડીવાર શેકાવા દઈશું। તો તમે જોઈ શકો છો કે સિંગદાણા બરાબર શેકાઈ ગયા છે। તો હવે સમારેલા મરચાં ઉમેરીને મરચાંને પણ આપણે ફ્રાય કરી લઈશું। હવે ઝીણા સમારેલા ટામેટાં ઉમેરીને થોડીક વાર થવા દઈશું। હવે આપણે બાફેલા બટાકા અને મીઠા લીમડાના પાન ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું। હવે પલાળીને રાખેલા સાબુદાણા અંદર ઉમેરીને બરાબર મિક્સ કરી લેવાનું છે। તો સાબુદાણા મસાલામાં મિક્સ થઈ ગયા છે તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી ખાંડ અને 1 આખા લીંબુનો રસ ઉમેરીને મિક્સ કરી લઈશું। જો તમને જરૂર લાગે તો તમે લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો, પણ ફક્ત લીલા મરચાંથી બનાવેલી સાબુદાણાની ખીચડી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે। તો તમે બંને રીતે ટ્રાય કરી શકો છો। સાબુદાણાને તમારે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર 10 મિનિટ માટે શેકવાના છે। તો તમે જોઈ શકો છો કે 10 મિનિટ પછી સાબુદાણા એકદમ છૂટા બનીને તૈયાર થઈ ગયા છે। તો ઉપરથી થોડી કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈશું। તો ઉપવાસમાં પણ ખાઈ શકાય તેવી સાબુદાણાની છૂટી ખીચડી બનીને તૈયાર છે। તો તમે પણ ઘરે આ ખીચડી બનાવીને ટ્રાય જરૂરથી કરજો। મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે। ફરીથી મળીશું નવી રેસીપી સાથે। ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ।